ભીંડાનું શાક જો તમે આ રીતે બનાવશો તો છોકરાથી લઈને મોટા સુધી બધા જ આંગળીઓ ચાટતા રહી જશે. આ ભીંડાનું શાક તમે એક દિવસ રાખી પણ શકો છો, એને સાતમ જેવા તહેવાર માટે પણ બનાવી શકો છો કે ટ્રાવેલિંગ માટે પણ બનાવી શકો છો. આ એવું ને એવું રહે છે બીજા દિવસે પણ. આ મસાલાવાળી ભીંડી બહુ જ ફટાફટ બની જાય છે અને ઘરમાં રહેતી સરળ સામગ્રીથી આપણે બનાવી શકીએ છીએ. હું છું કરિશ્મા. કેમ છો? આજે તમારા માટે ફૂડ કરિશ્મા ધ મેજિકલ કિચનમાંથી લાવી છું મસાલા ભીંડીની રેસીપી. એક વખત જો ભીંડા આ રીતે બનાવશો તો હંમેશા આ જ રીતે બનાવશો. વિડીયોને છેલ્લે સુધી જોવાનું ન ભૂલતા, કારણ કે હંમેશાની તરહ હું તમારી જોડે શેર કરીશ એક એવી કિચન ટીપ જેના કારણે તમારી રોજિંદી રસોઈ ચૂટકીઓમાં બની જશે. ચલો જોઈએ રેસીપી. તો સૌથી પહેલાં તો આપણે ભીંડા માટે મસાલો તૈયાર કરી લઈશું. એના માટે અહીંયા આપણે 2 ટેબલસ્પૂન બેસન લીધો છે, ચણાનો લોટ, જે સાદો ચણાનો લોટ હોય એ જ લીધો છે. એને આપણે શેકી લઈશું. મેં અહીંયા નોનસ્ટિક પેનમાં એને શેક્યો છે અને એનો તમે ત્યાં સુધી શેકવાનો જ્યાં સુધી એનો રંગ બદલાવા ના માંડે અને એની અંદરથી સરસ શેકેલાની સ્મેલ ના આવવા માંડે. સુગંધ તમને તરત જ ખબર પડશે કે ચણાનો લોટ શેકાઈ ગયો. હવે આપણે એક બીજા બોલમાં 1/4 કપ શેકેલા સિંગદાણા લઈશું. આ શેકીને છોલી લીધેલા સિંગદાણા છે. એમાં 2 ટેબલસ્પૂન આપણે નાખીશું તલ, 2 ટીસ્પૂન નાખીશું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન મીઠું. મેં અહીંયા 1 ટીસ્પૂન લીધું છે, તમે મીઠું સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અને અડધી ટેબલસ્પૂન આપણે લીધી છે ખાંડ. ખાંડ વગર આપણને ના ચાલે અને ખાંડ જરૂરી છે, કારણ કે આ જે તીખાશ છે એને બેલેન્સ કરવા માટે. અને આમાં આપણે નાખીશું 1 ટીસ્પૂન વરિયાળી. આ મસાલો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે બીજા ભરેલા શાકમાં પણ યુઝ કરી શકો છો. હવે આ મસાલાને આપણે એક મિક્સી જારમાં એને આપણે કકરો પીસી લઈશું. આપણે જો આને સરસ પાવડર બનાવી લીધો છે, પણ સાવ એને પેસ્ટ નથી બનાવવાની, એટલે થોડુંક મિક્સી ઓછું ફેરવવાનું. અને એની અંદર આપણે જે ચણાનો લોટ શેક્યો છે એને મિક્સ કરી દઈશું. આ મસાલામાં આપણે ખટાશ માટે આપણે આમચૂર પાવડર આપણે યુઝ કરીએ છીએ 1 ટીસ્પૂન. આખું મિક્સ કરીને આપણે 1 ટેબલસ્પૂન જેવું તેલ નાખીશું. આ આપણો મસાલો જે છે એ મસાલા ભીંડી માટે તૈયાર છે. આ તમે બીજા ભરેલા શાક માટે પણ બનાવીને વાપરી શકો છો. આ બહુ સ્વાદિષ્ટ લાગશે. હવે એ જ પેનમાં આપણે લઈશું 1 ટેબલસ્પૂન તેલ. ભીંડા માટે નોનસ્ટિક પેન લઈશું તો વધારે સારું રહેશે. એમાં આપણે અડધી ટીસ્પૂન નાખીશું હિંગ, અડધી ટીસ્પૂન નાખીશું હળદર. તેલ થોડું ગરમ થાય એટલે. અને હવે એમાં આપણે નાખીશું ભીંડા. ભીંડા મેં લાંબા સમાર્યા છે. તમે જોઈ શકો છો કે મેં લાંબા સમારેલા ભીંડા લીધા છે, વચ્ચેથી કાપીને. 150 ગ્રામ જેવા ભીંડા છે. એને આપણે સરસ રીતે આની અંદર મિક્સ કરી લઈશું. આને ખુલ્લું જ આપણે ચડવા દેવાનું છે. આમાં મીઠું કે કશું નાખવાનું નથી. આપણે ખુલ્લા ભીંડાને ચડવા દઈશું. જેવો એનો રંગ બદલાય 5 થી 7 મિનિટમાં, એટલે આપણા ભીંડા ઓલમોસ્ટ ચડી ગયા છે. એ ટાઈમે આ જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો છે એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આને બરોબર મિક્સ કરી લઈએ. અને મસાલો આમ તો આપણે બધું જ ચણાનો લોટ પણ શેકીને લીધો છે અને બાકીની વસ્તુ પણ પકવેલી જ છે, પણ 5-1 મિનિટ સુધી આને હલાવતા રહીને ધીમા તાપે આપણે ચડવા દઈશું, જેથી કરીને ભીંડાની અંદર મસાલાનો સ્વાદ સરસ રીતે ભળી જાય. આ આપણા ભીંડા હવે તૈયાર છે. આ આપણે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને આપણે રોટલી સાથે સર્વ કરી શકીએ, પરાઠા સાથે સર્વ કરી શકીએ. તમે દાળ ભાત જોડે પણ સાઈડમાં આ ભીંડા બનાવશો તો બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે ટાઈમ છે આજની આપણી ટીપનો. જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવો અને ભીંડામાં તમને ચીકાશ લાગતી હોય તો એમાં 2 થી 3 ટીપા તમે લીંબુનો રસ નાખી દો કે પછી આમચૂર પાવડર અડધી ચમચી નાખી દો. તમારા ભીંડામાંથી ચીકાશ બિલકુલ જતી રહેશે. તો જણાવો કેવી લાગી આ રેસીપી. કમેન્ટ કરવાનું ન ભૂલતા, વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને લાઈક જરૂરથી કરજો. અમારા યુટ્યુબ ચેનલ ફૂડ કરિશ્મા ધ મેજિકલ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અમે તમારા માટે વધુ રેસિપીઝ લઈને આવી શકીએ.